અરબી સમુદ્રમાં ડિપ્રેશન સિસ્ટમને લઈને સૌરાષ્ટ્ર તરફ વાવાઝોડું આગળ વધી રહ્યું છે, ત્યારે ભારે ઓખા બેટ વચ્ચે ચાલતી ફેરી બોટો બંધ કરી દેવાઈ છે। સ્કૂલો અને શાળાઓમાં રજા જાહેર કરાઈ છે, ત્યારે ઇન્ડિયન આર્મી, નેવી, કોસ્ટગાર્ડને સ્ટેન્ડ ટુ રાખવામાં આવે છે। જ્યાં સુધી વાતાવરણ સારું ના થાય ત્યાં સુધી પેસેન્જર બોટો બંધ રાખવામાં આવશે। 150 બોટ ચાલે છે, પણ વાયુ વાવાઝોડાને કારણે અધિકારીઓએ મનાઈ કરેલ છે, તો 2 દિવસ સુધી ટ્રાફિક બંધ રહેશે અને જેની યાત્રાળુઓએ નોંધ લેવાની। અધિકારીની સૂચના મુજબ આજે 2 નંબરનું સિંગલ લાગેલું છે અને હવામાન ખાતાની સૂચના મુજબ અને જ્યાં લગી હવામાન સારું નહીં થાય ત્યાં લગી બંધ રહેશે બોટો, ફેરી બોટ।